નમસ્કાર, સ્વાગત છે આપનું ઇવનિંગ બુલેટિનમાં. હું છું આપની સાથે રોશની. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નથી માનતો વહેલી ચૂંટણી આવે, સમયસર જ ચૂંટણી યોજાશે. યુપીની ચૂંટણી સાથે ગુજરાતને કોઈ લેવા દેવા નથી, સીએમ રૂપાણી. લાડકવાયા દીકરાની અણધારી વિદાય. સ્પાઇન મલ્ક્યુલર એટ્રોફી નામની ગંભીર બીમારી હતી. 16 કરોડના દાનની સરવણી વહેતી હતી ત્યાં જ વિવાને અંતિમ શ્વાસ લીધા. શ્રાવણના પ્રથમ દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં ઘૂંઘવ્યો માનવસાગર. 1.5 મહિનાથી પદયાત્રા કરી એમપીના ભક્તો પ્રભાસ પહોંચ્યા. વરસાદ ખેંચાતા એક સપ્તાહમાં મહત્તમ તાપમાન 5 ડિગ્રી સુધી વધ્યું. ખેડૂતોને પાક સુકવવાની ચિંતા. હજી એક સપ્તાહ વરસાદની શક્યતાઓ નથી. ઉપલેટાના ખેડૂતે હાથલારીમાંથી દવાનો છંટકાવ કરતું મશીન બનાવ્યું. 2-7 હજારનો ખર્ચ. ઈંધણ વગર ચાલે છે સરદાર પટેલ એવોર્ડથી સન્માન. આજરોજ શ્રી એચએસઆ કોલેજ ઓફ કોમર્સ મોડાસા ખાતે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનસીસી બટાલિયન અને એનએસએસના સ્વયંસેવકો જોડાયા હતા. આ પ્રોગ્રામમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સુધીર જોશી, પ્રભારી મંત્રી સુભાષભાઈ શાહ અને એનસીસી અને એનએસએસના ઓફિસર જોડાયા હતા. પ્રભારી મંત્રી સુભાષભાઈ શાહે લીલી ઝંડી આપી સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના જીતનગર ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં 341 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા બિરસા મુંડા યુનિવર્સિટીના બિલ્ડિંગનું મુખ્યમંત્રીએ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે હું નથી માનતો કે વહેલી ચૂંટણી આવશે, રાજ્યમાં સમયસર જ ચૂંટણી યોજાશે. ઉત્તર પ્રદેશની ચૂંટણી સાથે ગુજરાતને કોઈ લેવા દેવા નથી. અમે લોકો તો સતત કામ કરનારા લોકો છીએ. ભાજપ કોઈ ચૂંટણીલક્ષી યોજના બનાવતી નથી. અમે તો 5 વર્ષમાં સતત લોકો વચ્ચે જનારા છીએ. કોંગ્રેસ ચૂંટણી વખતે જ લોકો વચ્ચે જાય છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોટી પાનેલી ગામે ખેડૂતે ભણ્યા છે ઓછું, પણ કોઠાસૂઝથી ખેતરમાં દવા છાંટવા માટે લારીમાંથી મશીન બનાવ્યું છે. દવાના છંટકાવ કરવાના મશીન બનાવવાને લીધે રાજ્ય સરકારે તેમણે સરદાર પટેલ એવોર્ડથી સન્માનિત કર્યા છે. ખેડૂતે હાથલારીની મદદથી એમાં દવાનો છંટકાવ કરતા 2 પંપ ગોઠવ્યા છે, જેમાં આસાનીથી કપાસ, મગફળી અને અન્ય પાકમાં દવાનો છંટકાવ કરી શકાય છે. આ માટે એમને મામૂલી રકમનો ખર્ચ કરવો પડ્યો છે. તેમના જણાવ્યા પ્રમાણે આ મશીન બનાવવા માટે 2-7 હજારનો ખર્ચ થાય છે. આ મશીનમાં કોઈ પણ પ્રકારના ઈંધણની જરૂરિયાત રહેતી નથી. સરકારના 5 વર્ષની ઉજવણીના ભાગરૂપે જામ જોધપુર માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલા ખેડૂત સન્માન નિધિ કાર્યક્રમ અંતર્ગત ધરતીપુત્રની અલગ અલગ કામયાબી બદલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી પાનેલીના વતની ખેડૂત જશુભા એટલે કે જસવંતસિંહ ઉદુભાવાળાનું પણ સરદાર પટેલ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. જસુભા વાળાએ પોતાની 19 વીઘા જમીનમાં ખેતી માટે એક અલગ જ અને સાવ મફત ચાલતું યંત્ર એટલે કે ખેતરના કોઈ પણ પાકમાં દવા છાંટવા માટે હાથલારીમાં 2 પંપ ફિટ કરી મશીન બનાવ્યું છે. તાજેતરમાં જ ગુજરાતના ધૈર્યાતસિંહ નામના બાળકને SMA નામની બીમારી હતી, જેની મદદ માટે સમગ્ર દેશભરમાંથી રૂપિયા એકઠા થયા હતા. તેના બાદ આખરે ધૈર્યાજને 16 કરોડનું મોંઘુ દાંત ઇન્જેક્શન લગાવાયું હતું. ધૈર્યાજ તો આ બીમારીમાંથી ઉગરી ગયો છે, ત્યારે ગીર સોમનાથના આલીદર ગામના વિવાન નામના બાળકને પણ SMA નામની ગંભીર બીમારી હતી. વિવાનની બીમારીને લઈને તેના પરિવાર ચિંતામાં મુકાયો હતો. આ આખરે વિવાને ગઈકાલે દુનિયાને અલવિદા કહી વિદાય લીધી છે. વિવાનના પિતાએ કહ્યું હતું કે બાળક વિવાન મિશનને મેસેજ આપું છું કે હવે મદદ માટે ફંડ ન ઉઘરાવે. સામાજિક સંસ્થાઓને મદદ કરવા બદલ અશોકભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. અત્યાર સુધીમાં 2,620,00,000 ભેગા થયા હતા. આ પૈસાને સેવાના કામ માટે ફંડમાં વાપરીશું. હવે કોઈ ફંડ એકઠું ન કરતા.
पवित्र श्रावण मास में आज प्रथम दिवस सोमवार वहली सवार थी प्रथम आदि ज्योतिर्लिंग सोमनाथ मंदिर शिव भक्तों घोड़ापूर उमटू थू। वहली सवार थी भगवान भोलानाथ दर्शन माटे लोकोनी लांबी लाइन लागी छे। सोमनाथ में शिवलिंग दर्शन करी भाविको धन्य बन्या हता। जारे भीड़ एकत्र न थाय ते माटे मंदिर ट्रस्ट द्वारा कोविड नी गाइडलाइंस मुजब भाविको दर्शन करी सके ते माटे तमाम व्यवस्था करी छे। नायब मुख्यमंत्री नितिनभाई पटेल अने मंदिर ट्रस्टना पीके लहेरीना हस्ते श्रावण मासनी प्रथम नूतन ध्वजारोहण पूजाविधि थई हती। જ્યારે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ખાતેથી એક શિવ ભક્ત પગપાળા ચાલી નર્મદા માતાનું પવિત્ર જળ લઈ સોમનાથ પહોંચ્યા છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કિસાનો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2021 નો બીજો હપ્તો જાહેર કરી દીધો છે। પ્રધાનમંત્રી મોદીએ ડીબીટી હેઠળ આ યોજના સાથે જોડાયેલા 9.75 કરોડથી વધુ લાભાર્થી કિસાનોને લગભગ 19,500 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે। પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2021 હેઠળ બીજો હપ્તો મોકલ્યા બાદ પીએમ મોદીએ દેશના ઘણા કિસાનો સાથે વાતચીત કરી તો પીએમ મોદીએ આ દરમિયાન રાષ્ટ્રને સંબોધન કર્યું। કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર પણ હાજર રહ્યા હતા। પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે કિસાનોને 3 હપ્તામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે। આ હપ્તો 2,000 રૂપિયાનો હોય છે। ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ ખેડૂત કિસાનોના ખાતામાં આ પૈસા ટ્રાન્સફર કરે છે। આ યોજનામાં થતો ખર્ચ કેન્દ્ર સરકાર વહન કરે છે। દિવસે ને દિવસે મોંઘવારી પણ માજા મૂકી રહી છે। મોંઘવારીની કારમી ભીસને લીધે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આર્થિક મુશ્કેલી પડી રહી છે। પેટ્રોલ, ખાદ્યતેલ અને દૂધમાં ભાવ વધારો લોકો હજુ સહન કરી રહ્યા છે। એવામાં હવે ફ્રૂટના ભાવમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે। ફ્રૂટના ભાવમાં સતત 10-15% વધારો જોવા મળી રહ્યો છે। ખાદ્યતેલ, દૂધ અને ફ્રૂટ જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓના ભાવમાં થતા વધારાથી આજે સામાન્ય માનવીઓ ખૂબ જ પરેશાન છે। ત્યારે ફ્રૂટના ભાવમાં સતત 10-15% વધારો જોવા મળી રહ્યો છે। આવક ઓછી અને ડિમાન્ડ વધારે હોવાના કારણે આ ભાવમાં વધારો થયો છે। ભાવ વધારાના કારણે લોકો ખરીદી ઓછી કરી રહ્યા છે તો બીજી બાજુ શ્રાવણ માસ હોવાના કારણે પણ લોકો ફ્રૂટ ખરીદવા આવે છે। પરંતુ પહેલા 1 કિલો સફરજન લેતા હતા તે માત્ર 500 ગ્રામ સફરજન લેતા થઈ ગયા છે। ત્યારે આ અંગે વેપારીઓનું માનવું છે કે આગામી 10 દિવસમાં ભાવમાં ઘટાડો થઈ શકે છે। ચોમાસુ સત્રના છેલ્લા સપ્તાહના પહેલા દિવસે સરકાર ઘણા કાર્ય પૂરા કરવાની તૈયારીમાં છે। સોમવારે સરકાર રાજ્યોને ઓબીસીના યાદી બનાવવાનો અધિકાર આપવા 137મું બંધારણ સંશોધન બિલ રજૂ કરશે। પરંતુ પેગાસસ સહિત અન્ય મુદ્દા પર વિપક્ષનો હંગામો યથાવત રહેવાની સંભાવના છે। તેમ છતાં આ બિલને પાસ કરાવવામાં વધુ મુશ્કેલી આવશે નહીં, કારણ કે કોઈ રાજકીય દળ અનામત સંબંધિત બિલનો વિરોધ કરશે નહીં। પરંતુ હંગામા વચ્ચે સંવિધાન સંશોધન બિલ પાસ કરાવવું સરકાર માટે થોડું મુશ્કેલ જરૂર હશે। હાલમાં કેબિનેટે આ બિલને મંજૂરી આપી હતી। હકીકતમાં મેમાં સર્વોચ્ચ ન્યાયાલયે પોતાના એક નિર્ણયમાં રાજ્યને ઓબીસી યાદી તૈયાર કરવા પર પ્રતિબંધ લગાવી દીધો હતો। ત્યારબાદ આ બિલ લાવવામાં આવી રહ્યું છે। તેનાથી રાજ્યોને બીજી વાર આ અધિકાર મળી શકશે। ઇવનિંગ બુલેટિનમાં બસ આટલું જ। વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત। અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અરવલ્લી સમાચારને, અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત।